ગઈકાલની જેમ આજે પણ વ્યાખ્યાનના પ્રારંભમાં આદિનાથ ભગવાનની સ્તવના સ્વરૂપે ભક્ત કવિરાજ શ્રી માનતું સુરીશ્વરજી મહારાજ દ્વારા વિરચિત મહાપ્રભાવશાળી એવું શ્રી ભક્તામૃત સ્તોત્ર પાઠ બોલાય છે. એક એક લીટી વારાફરતી જેમને પણ આવે એ ઝીલાવજો, ના આવડે તો ભાવથી સાંભળજો. ચલો બિલકુલ શાંતિ, બહેનો બધા જલ્દી બેસી જાઓ. ઓમ શાંતિ. બોલે ચંદ્ર સ્વામી ભગવાન કી. ભક્તામર પ્રણત મૌલી મણિ પ્રમાણા સમ્યક પ્રણમ્ય જિન પાદ યુગમ યુગાદા પતતામ જનાના યઃ સંસ્તુતઃ સકલ વાંગ્મય તત્વબોધા સૌત્રૈર્જગત્રિતય ચિત્તહરૈરુદારૈ કિલાહમપિ તમ પ્રથમં જિનેન્દ્રમ બુદ્ધ્યા વિનાપિ વિબુધાર્ચિત પાદપીઠ જતમતિ વિગત ત્રપોહમ કાલં વિહાય જલ સંસ્થિતમિન્દુબિંબ મન જન સાગ્રહી તું વસ્તું ગુણાન ગુણ સમુદ્ર સાંગ કાંતાન પ્રતિમોપિ બુદ્ધ્યા કલ્પાંત કાલ પવનોદત નક્રચક્રમ કુવા તરી તુમલ મમ મુનિધિં ભુજાભ્યા સોહં તથાપિ તવ ભક્તિ વસાન મુનીશ તું તવં વિગત બંધ પ્રીત્યાત્મ વીર્યમ વિચાર્ય મૃગો મૃગેન્દ્ર અલ્પશ્રુતમ શ્રુતવતમ પરિહાશ ધામ ભક્તિરેવ મુખડી કુરુતે બલાન્મા યદ કોકિલ કિલ મધૌ મધુરમ વિરૌતિ ચાળુ ચામ્ર કલિકા નિકળૈ કહે તું સત્સંસ્તવેન ભવ સંતતિ સન્નિબધ આક્રાંત લોક મલિનીલ મશેષમાશુ સુભિન્નમિવ સાર્વરમંધકારમ મત્પ્રીતિ નાથ તવ સંસ્તવનં મયેદ મારભ્યતે તનુધિયાપિ તવ પ્રભાવા હેતો હરિષ્યતિ સતાં નલિની દલેષુ મુક્તા ફલ ધુતિમુપૈતિ નનુદ્ધ બિંદુ આસ્તાં તવ સ્તવ નમસ્ત સમસ્ત દોષમ તવ શંકથાપિ જગતાં દુરિતા નિહંતિ સૂરે સહસ્ર કિરણ કૃતે પ્રભૈવ પદ્મા કરેશુ જલજાની વિકાસ ભાંજી નાત્યદ્ભુતમ ભુવન ભૂષણ ભૂતનાથ ભૂતૈ ગુણૈ ભુવિ ભવંતમભીષ્ટુવંત કુલ્યા ભવંતિ ભવતો નનુ તેન ચિં વા ભૂત્યા સ્મિતમ ય ઇહ નાત્મ સમં કરોતિ દ્રષ્ટ્વા ભવંત મનિમેષ વિલોકની નાન્યત્ર તોષમુપયાતિ જનસ્ય ચક્ષુ વિશ્વાપય શશિકરદ્યુતિ દુગ્ધ સિંધો ક્ષારમ જલમ જલનિધેર સ્થિતોંક ઈચ્છે યૈ શાંતરાગ રુચિભિ પરમાણુ ભીષ્મ નિર્માપિત શ્રીભુવનૈકલલામ ભૂત સાવંત એવ ખલુ તે પ્યણવ પૃથિવ્યા યતે સમાનમ પરમ નહિ ઉપમસ્તે વક્રમ ક્વતે સુર નરો રજ નેત્રહારે નિશેષ નિર્જિત જગત્રિ ત્રયોપમાનમ બિંબમ કલંક મલિનમ પનિશાકરશ્ય યદ્વાસરે ભવતિ પાંડુપલાશ કલ્પમ સંપૂર્ણ મંડલ શશાંક કલા કલાપ શુભ્રા ગુણા શ્રી ભુવનમ તવ લંઘયંતિ હે સંસ્થિતા શ્રી જગદીશ્વર ના
ಸಾಧನೇಕಂ ಕಷ್ಟ ನಿವಾರಯತಿ ಸಂಚರತೋ ಯಥೇಷ್ಟಂ ವಿಕ್ರಂತಿಮತ್ರ ಜರಿತೆ ತ್ರಿದಶಾಂಗನಾಭಿರ್ ನೀತಂ ಮನಾಗಪಿ ಮನೋನ ವಿಕಾರ ಮಾರ್ಗಂ ಕಲ್ಪಾಂತ ಕಾಲ ಮರುತಾ ಚಲಿತಾ ಚಲೇನ ಕಿಂ ಮಂದರಾಧಿ ಶಿಖರಂ ಚಲಿತಂ ಕದಾಚಿತ್ ನಿರ್ಧೂಮವರ್ತಿ ರಪವರ್ಜಿತ ತೈಲಪೂರ ಸಂಜಗತ್ರಯಮಿದಂ ಪ್ರಕಟೀಕರೋಷಿ ಗಮ್ಯೋ ನ ಜಾತು ಮರುತಾಂ ಚಲಿತಾ ಚಲಾನಾಂ ದೀಪೋಪರಸ್ವಮಸಿ ನಾಥ ಜಗತ್ ಪ್ರಕಾಶ ನಷ್ಟಂ ಕದಾಚಿದುಪಜಾಸಿ ನ ರಾಹು ಗಮ್ಯ ಪ್ರಕಟೀಕರೋಷಿ ಜಹಸಾ ಯುಗಪ ಜಗಂತಿ ನಂಬೋದರೋದರ ನಿರುದ್ಧ ಮಹಾಪ್ರಭಾವ ಸೂರ್ಯಾತಿ ಸಾಯಿ ಮಹಿಮಾಸಿ ಮುನೀಂದ್ರ ಲೋಕೆ ನಿತ್ಯೋದಯಂ ದಲಿತ ಮೋಹ ಮಹಾಂಧಕಾರ ರಮ್ಯಂ ನ ಸಾಹು ವದನ ಶನವಾರಿದಾನಾಂ ವಿಭ್ರಾಜತೆ ತವ ಮುಖಾಭ್ಯ ಮನಲ್ಪಕಾಂತಿ ವಿದ್ಯೋದಯ ಜಗದ ಪೂರ್ವ ಸಶಾಂಕ ಬಿಂಬಂ ಕಿಂ ಸರ್ವರೀಸು ಸಫಿನಾನ್ಯ ವಿವಸ್ವತಾವಾ ಯುಷ್ಮನ್ಮುಖೇಂದು ದಲಿತೇಷು ತಮಸ್ತು ನಾಥ ನಿಷ್ಪನ್ನ ಸಾಲಿ ವನ ಸಾಲಿ ನಿಜೀವಲೋಕೆ ಕಾರ್ಯ ಕಿಯ ಜಲಧರೈ ಜಲ ಬಾಳ ನಮ್ರೈ ಜ್ಞಾನಂ ಯಥಾ ತ್ವಯಿ ವಿಭಾತಿ ಕೃತಾವಕಾಶಂ ನೈವಂ ತಥಾ ಹರಿಹರಾಭಿಷು ನಾಯಕೇಶು ತೇಜಸ್ಫುರನ್ ಮಣಿಷು ಜಾತಿ ಯಥಾ ಮಹತ್ವಂ ನೈವಂ ತು ಕಾಚ ಸಕಲೆ ಪುರಿಣಾ ಕುಲೇಪಿ ಮನ್ಯೇವರಂ ಹರಿಹರಾದಯ ಏವ ದ್ರಷ್ಟಾ ದಷ್ಟೇಷು ಯೇಷು ಹೃದಯಂ ತ್ವಯಿ ತೋಷಮೇತಿ ಕಿಂ ವೀಕ್ಷಿತೇನ ಭವತಾ ಭುವಿ ಯೇನ ನಾನ್ಯಾ ಅಸ್ಮಿನ್ ಮನೋಹರತಿ ನಾಥ ಜಕರೇತಿ ಶ್ರೀಣಾಂ ಸತಾನಿ ಸತಸೋ ಜನಯಂತಿ ಪುತ್ರಾ ನಾನ್ಯಾ ಸುತಂ ತ್ವದುಪಮಂ ಜನನೀ ಪ್ರಸೂತಾ ಸರ್ವಾದಿಶೋ ದದತಿ ಬಾನಿ ಸಹಸ್ರರಶ್ಮಿ ರಾಚೇವ ದಿಗ್ಜನಯತಿ ಸ್ಫುರದಂ ಸುಜಾಲಂ ಕಾಮಾಮನಂತಿ ಮುನಜಃ ಪರಮಂ ಪುಮಾಂಸ ಆದಿತ್ಯವರ್ಣಮಮಲಂ ತಮಸಃ ಪರಸಾ ಮಾಮೇವ ಸಮ್ಯಗುಪಲಭ್ಯ ಜಯಂತಿ ಮೃತ್ಯುಂ ನ್ಯಾಯಂ ಶಿವ ಶಿವ ಪದಸ್ಯ ಮುನೀಂದ್ರ ಪಂಥ ಸ್ವಾಮವ್ಯಯಂ ವಿಭುಮ ಚಿಂತ್ಯಮ ಸಂಚ ಮಾಧ್ಯಂ ಬ್ರಹ್ಮಾಣಮೀಶ್ವರ ಮನಂತ ಮನಂಗಕೇತು ಯೋಗೀಶ್ವರಂ ವಿದಿತ ಯೋಗಮನೇಕಮೇಕಂ ಜ್ಞಾನಂ ಸ್ವರೂಪಮಮಲಂ ಪ್ರವದಂತಿ ಸಂತ ಬುದ್ಧಸ್ವಮೇವ ವಿಬುಧಾರ್ಚಿತ ಬುದ್ಧಿಬೋಧಾ ತಂ ಶಂಕರೋ ಶಿಭುವನ ತ್ರಯ ಶಂಕರ ತ್ವಾ ಕಾಕಾಶಿ ಧೀರ ಶಿವ ಮಾರ್ಗ ವಿಧೇರ್ ವಿಧಾನ ಯತ್ತಂ ತ್ವಮೇವ ಭಗವನ್ ಪುರುಷೋತ್ತಮೋಷಿ ಯೋಭ್ಯಂ ನಮಃ ತ್ರಿಭುವನಾರ್ತಿ ಹರಾಯ ನಾಥ ಭೂಭ್ಯಂ ನಮಃ ಕ್ಷಿತಿತಲಾಮಲ ಭೂಷಣಾಯ ಯೋಭ್ಯಂ ನಮಃ ತ್ರಿಜಗತಃ ಪರಮೇಶ್ವರಾಯ ಭೂಭ್ಯಂ ನಮೋ ಜಿನ ಭವೋದಧಿ ಶೋಷಣಾಯ ಭೂವಿಷ್ಮಯೋತ್ರ ಜಿ ನಾಮ ಗುಣೈರಸೇಷೈ ಸಂಸಂಸ್ಥಿತೋ ನಿರವಕಾಶತಯಾ ಮುನೀಶ ದೋಷೈರುಪಾತ್ತ ವಿವಿಧಾಶ್ರಯ ಜಾತ ಗರ್ವೈ ಸ್ವಪ್ನಾಂತರೇಪಿ ನ ಕದಾಚಿತ್ ಪ್ರೇಕ್ಷಿತೋಷಿ ಉಚ್ಚೈರ ಶೋಕ ತರು ಸಂಸ್ಕೃತ ಮುನ್ಮಯೋಕ ಮಾಭಾತಿ ರೂಪ ಮಮಲಂ ಭವತೋ ನಿತಾಂತಂ ಅಷ್ಟೋಲ್ಲ ಸತ್ಕಿರಣಮಸ್ತ ತಮೋ ವಿತಾನಂ ಬಿಂಬಂ ರವೇರಿವ ಪಯೋಧರ್ ಪಾರ್ಶ್ವವತಿ ಸಿಂಹಾಸನೆ ಮಣಿಮಯೋಗ ಶಿಖಾ ವಿಚೇತ್ರೇ ವಿಭ್ರಾಜತೆ ತವ ವಪು ಕನಕಾವದಾತಂ ಬಿಂಬಂ ಬಿಯದ್ ವಿಲಸದಂ ಸುಲತಾ ವಿತಾನಂ ತುಂಗೋದಯಾದ್ರಿ ಶಿರಸೀವ ಸಹಸ್ರರಶ್ಮಿ ಕುಂದಾವದಾತ ಚಲ ಚಾಮರ ಚಾರು ಶೋಭಂ ವಿಭ್ರಾಜತೆ ತವ ವಪು ಕಲಧೋತ ಕಾಂತಂ ಉದ್ಯಕ್ಷ ಶಂಕ ಸುತಿ ನಿರ್ಸರ್ವಾರಿದಾರ ಮೂಚೈ ಸಟಂ ಸುರಗಿರೇರಿವ ಶಾಂತ ಕೊಂಬಂ ಶಾಂತನಿ ಸಾತ್ ಮಿಂಡುನಿ ಉಪರ್ ಸುರಗಿರೇರಿ ಸಾತ್ ಕೊಂಬಲ್ ಸೋನೇರಿ
સત્રત્રયં તવ વિભાતિ શશાંક કાંત મૂચયસિતં સહિત ભાનુકર પ્રતાપં મુક્તા ફલ પ્રકર જાલ વિવૃદ્ધ શોભં પ્રક્ષાપયત્ર ત્રિગદત્ત પરમેશ્વર ત્વં ઉન્નિગ્રહેમ નવ પંકજ પુંજ કાંતિ પાદૌ પદાની કવયત્ર દિનેન્દ્ર ધત્તા પદ્માની તત્ર વિબુધા પરિકલ્પયંતિ ઇત્થં યથા તવ વિભૂતિર ભુજિનેન્દ્ર ધર્મોપદેશ ન વિદ્યૌ ન તથા પરસ્ય યાદૃક્ પ્રભા દિન કૃતઃ પ્રહતાંધકારા સાધકૃતો ગૃહગણસ્ય વિકાશિનોપિ યો તન્મદા વિલ વિલોલ કપોલ મત્તભ્રમદ્ભ્રમરનાદ વિદુધ કોપમ ઐરાવતાભમિબ મુદ્દતમાપતંતમ દ્રષ્ટ્વા ભયં ભવિતું ભવદાશ્રિતાના ભિન્નૈવ કુંભગલ દુજ્જ્વલ સોણિતાસ્તઃ મુક્તા ફલ પ્રકર ભૂષિત ભૂમિ ભાગ બદ્ધ ક્રમઃ ક્રમગતં હરિણાદિપોપિ નાક્રામતિ ક્રમયુગાચલ સંસ્કૃતમ તે કલ્પાંત કાલ પવનોદ્ગત વન્નિકલ્પમ ગાવાનલમ જ્વલિતમુજ્જ્વલ મુત્ફુલિંગમ વિશ્વમ વિગત્યુમિવ સમ્મુખમાપતંતમ તમ નામ કીર્તન જલમ સમયત્યશેષમ પ્રતિક્ષણમ શમદ કોકિલ કંઠ નીલમ ક્રોધોત્તતમ ફણિન મુત્ફણ માપતંતમ આક્રામતિ ક્રમયુગેન નિરસ્ત શંકર નામ નાગદમની હૃદયસ્ય પુંસ અલ્ગત તુરંગ ગજ ગર્જિત ભીમનાદ માજૌ બલં બલવતામપિ ભૂપતિના ઉજ્જત દિવાકર મયૂખ શિખાપવેદ્ધમ ભવકીર્તિના તમ ઇવા શુભિદામુપૈતિ કુંતાગ્ર ભિન્ન ગજ શોણિત વારિવાહ વેગાવતાર તરુણાતુર યોધ ભીમે યુદ્ધે જયં વિજિત દુર્જય ધ્યેય પક્ષાત્પાદ પંકજવના ત્રૈણો લભંતે અંભોનિધૌ શુભિત ભીષણ નક્ર ચક્ર પાઠીન પીઠ ભય દોલવણ વાળ વાગ્નૌ રંગ તરંગ શિખરસ્થિત જાન પાત્રા શાસ્ત્રમ વિહાય ભવત સ્મરણાદ વજંતિ ઉદ્ભૂત ભીષણ જલોદર ભાર ભોગ્નાચમ દશા મુભગતાચ્યુત જીવિતાશા તત્પાદ પંકજ રજો મૃત દિગ્ધદેહા મર્ત્યા ભવંતિ મકર ધ્વજ તુલ્ય રૂપા આપાદ કંઠ મુરુ શૃંખલ વેષ્ટિતાંગા ભાડમ બૃહ નિઘટ કોટિ નિઘૃષ્ટ જંગા તન્નામ મંત્ર મનિષમ મનુજા સ્મરંત સદ્ય સ્વયં વિગત બંધ ભયા ભવંતિપેન્દ્ર મૃગરાજ દવાન લાહિ સંગ્રામ વારિધિ મહોદર બંધ નોતમ યશુનાશમુપયાતિ ભયં વિયેવ યસ્તાવકં સ્વયમમં મતિમાન ભીતે સ્તોત્ર સ્વજં તવ જિનેન્દ્ર ગુણૈર્નિબાધામ ભક્ત્યા મયા રુચિર વર્ણ વિચિત્ર પુષ્પા દત્તે જનો યઈહ કંઠગતામ જસ્રમ તમ્માન તુંગમવશા તમુપૈતિ લક્ષ્મી તમ્માન તુંગમવશા સમુપૈતિ લક્ષ્મી શ્રી આદિનાથ ભગવાન કી જય ગુરુવંદન પરમ પૂજ્ય દાદા આચાર્ય ભગવાન આચાર્ય ભગવાન આર્ય દક્ષિણ સુરેશ્વરજી મહારાજ સાહેબના ચરણોમાં કોટી કોટી વંદન પરમ પૂજ્ય આચાર્ય ભગવાન ગુણસાગર સુરેશ્વરજી મહારાજ સાહેબના ચરણોમાં કોટી કોટી વંદન યુગ દ્રષ્ટા પરમ પૂજ્ય આચાર્ય શ્રી વજ્રનાથ સ્વામીના ચરણ કમળમાં વંદન પરમ પૂજ્ય આચાર્ય છોટાલાલ સ્વામીજી ને વંદન પરમ પૂજ્ય કચ્છ કેસરી પૂનમચંદ્ર મહારાજ સાહેબના ચરણોમાં વંદન
તપસ્વી રત્ન અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ગુણોદય સાગર સુરેશ્વરજી સાહેબના ચરણોમાં કોટી કોટી વંદન. રાજસ્થાન દીપક પરમ પૂજ્ય આચાર્ય શ્રી કલાપ્રભ સાગર સુરેશ્વરજી મહારાજ સાહેબના ચરણોમાં કોટી કોટી વંદન. પરમ પૂજ્ય મુનિરાજ શ્રી જંબુ વિજય શ્રી મહારાજ સાહેબના ચરણોમાં કોટી કોટી વંદન અને ગુરુ વંદન. સુખ સંયમ યાત્રા નિરોચો જી સ્વામી સાતા છે જી મથેણ વંદામી સ્વામી ખમાશ્રો વંદી ઉજાવણી મથેણ વંદામી ભગવાન અભિથ્યો મેં અભ્યંતર રાયમ ખામે ઇચ્છમ ખામે મી રાયમ જંકી અપતમ પરપતમ ભત્તે પાણે વિણે વાળા છે અલાવે સલાવે ઉચાસણે સવાસણે અંતર ભાષાએ ઉરી ભાષાએ જંકી મધ્ય વિણે પૈણમ સુમયમ વા વારમ વા તુભે જાણ અહમ ન જાણામી તસ્મિચ્છામી દુકડમ ઇચ્છામી દુકડમ સ્વામી ખમાશ્વણો વંદ્યો મથેણ વંદામી નમો અરિહં તાણમ નમો સિદ્ધાણમ નમો આયરિયાણમ નમો ઉવજ્જાયાણમ નમો લોયે સર્વસાહુણમ એશો પંચ નમુક્તારો સર્વ પાવ પ્રણાશણો મંગલાણં ચ સર્વેષિં પરમં વૈ મંગલમ ચંદ્ર પ્રભ પ્રભો ચંદ્ર મરીચિ નિચયોજ્જ્વલા મૂર્તિર્મૂર્તસ્થિત ધ્યાન નિર્મિતેવ શ્રિયેસ્તુવ નમો દુર્વાર રાગાદી વૈરિવાર નિવારિણે અર્હતે યોગીનાથાય મહાવીરાય તાયિને સર્વારિષ્ટ પ્રણાસાય સર્વાભીષ્ટાર્થદાયિને સર્વલબ્ધિ નિધાનાય શ્રી ગૌતમ સ્વામીને નમઃ. ઓમકારં બિંદુ સંયુક્તં નિત્યં વ્યાયંતિ યોગિના કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. શાંતા પ્રાજ્ઞવરો વક્તા ગચ્છાદિશ સુસંયમી ચૂરીશ્વરો ગુણાબ્ધિશ્યા સંગવૃદ્ધ્યૈ સદોદ્યમી અજ્ઞાનતિમિરાંધાનાં જ્ઞાનાંજન શલાકયા નેત્રમુન્મીલિતં યેન તસ્મૈ શ્રીગુરવે નમઃ. શારદા શારદાંબુજ વદનાવદનાંબુજે સર્વદા સર્વદાસ્માકં સન્નિધિં સન્નિધિં પ્રિયા. દરરોજની માફક એક સાથે ત્રણ મહાલાભ પ્રાપ્ત કરવા માટે અત્યારે અભિગ્રહ કરવાનો છે, સંકલ્પ કરવાનો છે. જ્યાં સુધી જીનવાણીનું શ્રવણ ચાલુ હોય ત્યાં સુધી પરસ્પરમાં મૌન, ત્યાં સુધીનું ચોવિહાર અને સાથે શુદ્ધ સામાયિકનો સંકલ્પ એક નવકાર ગણી અને પછી હાથ જોડજો. અભિગ્રહ પછખાણ અપાશે, પછખાણ તૂટે ને ઉપયોગ રાખજો. એટલે પરસ્પરમાં વાતચીત કરવાની નહીં, હું કંઈ પૂછું તો જવાબ આપવાની છું, તમારે કંઈ પૂછવું હોય તો પૂછી શકશો મને, પણ પરસ્પરમાં વાતચીત બિલકુલ નહીં, ઈશારાથી જ કામ પતાવજો. ચાલો આદેશ માગો પછખાણ અભિગ્રહ પછખાણ. ભગવાન
વસાવો કરી ધારણા અભિગ્રહ પછાણ કરાવ. જોરજો અભિગ્રહ પછાણ અપાય છે પરસ્પર મૌન કલાક ચોવિહાર અને ભાવ સમાય ચંડી ચાર આગાર ધારણા અભિગ્રહ પચખાઈ બોલો પચખામી અનંત ગણાભગ્ન સહસાગરણ મહાત્રગણ સૌ સમાયુત્યગરણ વોશી રહી. ઉપયોગ રાખજો હવે પરસ્પરમાં વાતચીત ન થાય અનાયાસે ભૂલથી કંઈક બીજા ભૂલ બોલાયા તો શક્ય હોય તો પાંચ ખમાસ હમણાં દેવા ભગવાનને અને એમાં ઢીંચણ દુખતા હોય તો છેવટે પાંચ નવકાર ગણી લેજો બરોબર. પૂરતી કાળજી રાખજો. પિન ડ્રોપ સાયલન્સ. હાર નિહાર ગોક્ષીરા કુંદેન્દો વિષધમના કૃતં યત કુરુતે કર્મ કર્તવ્યં તન્મનીષિણા. ધુઈ ધુઈ ધલ્લડે કે ચંદ્ર બનાયું બોલો. ધુઈ ધુઈ ધલ્લડે કે ચંદ્ર બનાયું. હલો પાંચ ઘર કે પા મેંદર બનાયું. હલો પાંચ ઘર કે પાંચ મેંદર બનાયું. ધુઈ ધુઈ ઢેલડે કે ચંદ્ર બનાયું. ધુઈ ધુઈ ઢેલડે કે મંદર બનાયું. બારા ભજી ભજી કેતરો ભજવો. બારા ભજી ભજી કેતરો ભજવો. પિંડ જે ઘર તાઈ હોય કી પજવો. પિંડ જે ઘર તાઈ કી પાણ પજવો. દુનિયા પાપાજી અંદર બનાયો ભાઈ. દુનિયા પાપાજી અંદર બનાયો. હલો હલો પાણી કે પાન મંદર બનાયો. દારા દરી દરી દુનિયા ભર જા. દારા દરી દરી દુનિયા ભર જા. બાલ બનીયા ધોરા ઘર જા. બાલ બનીયા ધોરા ઘર જા. પિંડ જો દરીએ એડા ઝંઝર બનાયો ભાઈ. પિંડ જો દરીએ એડા ઝંઝર બનાયો. હલો કરે કે મેંદર બનાયું. એકડા ભલે ને બીજા પઠાવે. એકડા ભલે ને બીજા પઠાવે. પણ દિલ જત દિલ નું ધાર વેઠાવે. દિલ જત દિલ નું ધાર બઠાવે. દિલ કે સંધી ને પા સંગર બનાયો ભાઈ. દિલ કે સંધી ને પા સંગર બનાયો. હલો રે પાંચ ઘર કે પા મંદર બનાયે. મોહબત દિલ મેં મુઠ ખન ઉંધી. મોહબત દિલ મેં મુઠ ખન ઉંધી. ઓખે સે સો ઓઠ ખન થીંધી ભાઈ. ઓખે સે સો ઓઠ ખન થીંધી. દરિયે વિચ પા ભિંદર બનાયો. દરિયે વચ પા બંદર બનાયો. હલો પાંચ ઘર કે મંદર બનાયો. જોઈ જોઈ જલ્લડે કે ચંદ્ર બનાયો. દુઈ દુઈ જલ્લડે કે ચંદ્ર બનાયો. હલો રે પાંચ ઘર કે પાંચ મંદર બનાયું. હલો પાંચ ઘર કે પાંચ મંદર બનાયું. છેલ્લા બે દિવસથી આજે ત્રીજો દિવસ છે.
સિદ્ધર્ષિ ગણી મહારાજ દ્વારા વિરચિત ઉપમિતિ ભવ પ્રપંચા મહાકથાનો સંસ્કૃત શ્લોક, કે જેની અંદર આ દેવ દુર્લભ મનુષ્ય અવતારને સફળ કરવા માટે શું કરવાનું કહ્યું છે, કોઈ અમુક ક્રિયા કે અમુક વિધિ કે અમુક અનુષ્ઠાન, એનું કોઈનું કશું નામ નથી લીધું, પણ એટલી વાત કરી કે જે કંઈ પણ કરવાથી, જેવા વિચાર કરવાથી, જેવી વાણી બોલવાથી, જેવું વર્તન કે વ્યવહાર કરવાથી તમારું ચિત્ત કેવું બને, તો કે મોતીના નવશેરા હાર જેવું સફેદ ઉજ્જવલ બને, બરફ જેવું ઉજ્જવલ ને શીતલ બને, અને ગાયના દૂધ જેવું, પછી ચાઈના ફૂલ જેવું, કે પૂર્ણિમાના ચંદ્ર જેવું ચિત્ત તમારું નિર્મલ શાંત અને સ્થિર બને, બસ એવા વિચાર વાણી અને વર્તન કરવા તો આ મનુષ્ય જન્મ સફળ થાય. કારણ કે ચિત્ત વૃત્તિ જો નિર્મલ બનશે તો જ પરમાત્મા જેવું જે આપણું અસલી મૂળ શુદ્ધ સ્વરૂપ જે અંદરમાં છે, આ ઘટમાં, આ ખોખામાં, આ દેવળમાં, આ દેહરૂપી દેવળમાં કહેવાય છે, યા ઘટ ભીતર ચાંદ સૂરજ હે યાહી મેં ઠાકુર દ્વારા, પણ મેરો મન અવર ઢૂંઢે અંધિયારા. યા ઘટ, આ શરીર રૂપી ગળાની અંદર જ ચંદ્ર ને સૂર્ય હકીકતમાં તો કરોડો કે અસંખ્ય ચંદ્ર સૂર્ય કરતા પણ અધિક પ્રકાશ, કેવલ જ્ઞાન સ્વરૂપ પ્રકાશ વાળો એવો આત્મા પરમાત્મા સ્વરૂપ અંદરમાં બિરાજમાન છે. યાહી મે ઠાકુર દ્વારા, પરમાત્મા પણ અંદરમાં જ છે, પણ મેરો મન અવર ઢૂંઢે અંધિયારા. આપણું મન અજ્ઞાન દશાને કારણે કસ્તુરિયા મૃગની માફક આ સંસારના નાશવંત એવા પાંચે ઇન્દ્રિયના વિષયો રૂપી ભૌગોલિક પદાર્થોની પાછળ સુખની બુદ્ધિથી ફાંફા મારી રહ્યું છે. પરિણામે અનંત અનંત કાળ ચક્રો અને પુદ્ગલ પરાવર્તનો જેટલો વિરાટ સમય પસાર થઈ ગયો, પણ આપણા દુઃખમય સંસાર પરિભ્રમણનો હજી સુધી અંત આવ્યો નથી. તોય અરે ભવચક્રનો આંટો નહીં એકે ટળ્યો, બહુ પુણ્ય કે આ પુણ્યથી શુભ દેહ માનવનો મળ્યો, તોય અરે ભવચક્રનો આંટો નહીં એકે ટળ્યો. એ આંટો ભવચક્રનો તો જ ઓછો થશે, એનો અંત તો જ આવી શકશે, કે આપણી ચિત્ત વૃત્તિને એકદમ નિર્મળ સ્વચ્છ પવિત્ર બનાવી, ચિત્તને એકદમ શાંત સ્થિર અને અંતર્મુખ બનાવી અને આત્મામાં લીન બનીશું તો જ અપૂર્વ આનંદ, જેને આપણે બધા ઝંખી રહ્યા છીએ, જીવ માત્રને શું જોઈએ છે, સુખ શાંતિને આનંદ જોઈએ છીએ. એ પરમાનંદનો પાતાળી કૂવો કહો કે મહાસાગર કહો, એ આપણે પોતે જ છીએ, આપણો આત્મા, પણ ખ્યાલ ન હોવાના કારણે આપણે બહાર ભટકીએ છીએ. ચિત્ત વૃત્તિને નિર્મલ શાંત સ્થિર અને પવિત્ર બનાવવા માટે શું કરવું જોઈએ, તો કે જીન વાણી રૂપી પાણી, અંતઃકરણ રૂપી વસ્ત્રને ધોવા માટે નિયમિત રીતે શ્રદ્ધા ભક્તિ બહુમાન પૂર્વક ગુરુ મુખેથી જીન વાણીનું શ્રવણ કરવું જોઈએ, સત્સંગ કરવો જોઈએ, અને સાથે સાથે સાબુ કયો, જીન ભક્તિ પરમાત્મ ભક્તિ રૂપી સાબુ અને ચાર પ્રકારનો સમ્યક તપ રૂપી બ્રશ કે ધોકો, એના દ્વારા ચિત્ત વૃત્તિને દરરોજ સ્વચ્છ નિર્મલ પવિત્ર બનાવવા માટે પ્રયત્ન કરવો જોઈએ. પણ ચાલો આ બાજુ ઉપયોગ રાખો, ઘટનાઓ ઘટ્યા કરશે, આપણે ધ્યાન બરાબર આ બાજુ એક તન્મય બની કરીને પેલી મોરલી વાગે ને સાપ કેવો આમ તન્મય બનીને મદારી આમ બોલે તો આમ કરે, ખાણ આમ કરે તો આમ કરે, અથવા જંગલમાં પણ ઓલા હરણાઓને પકડવા માટે મ્યુઝિક વગાડવામાં આવે એ વખતે પણ હરણિયા કાન સરવા કરીને આમ સાંભળે, એવી તન્મયતાથી જીનવાણીનું શ્રવણ કરવું જોઈએ. આજુબાજુ કોણ આવ્યું, કોણ ગયું, કોણ શું કરે છે, બિલકુલ આપણું ધ્યાન જરા પણ જવું ન જોઈએ. એમ છતાં ચિત્તવૃત્તિ બહુ ચંચળ હોય ને તો આ નયના બેનને જરા ઢાળી દેવાના, અને શટર દુકાનના શટર બંધ કરો ને સાંજ રાતે, એમ જરા અને પોપ ચા, પણ એમાં ઊંઘ ના આવી જાય, પાછી જોવાનું જરા. ભીતર વળસો ક્યારે ઓ નયણા, ભીતર વળસો ક્યારે, બાય પદારથ
બહુ બહુ જોયા ભટકી બારે બારે અંતર શોધ ચ લાવવાવા ભીતર વડસો ક્યારે ઓ નૈના બેન ઓ મનજી ભાઈ ભીતર વડસો ક્યારે સમુદ્રના કિનારે છપછપિયા કરે અને શંખલા હાથમાં આવે શંખલા છીપલા બાકી મોતી જોઈતા હોય સાચા કે રત્ન જોઈતા હોય તો મહાસાગરના મધ્યમાં ઊંડાણમાં ડૂબકી લગાડી પડે તીરો ઊભો જુએ તમાશો તે કોડી નવો પામે જો એટલે અંતર્મુખ બનવાની જરૂર છે એટલે જો ફાવે તમને ઊંઘ ના આવે એવી શક્યતા લાગે તો આંખ ઢાળીને એકદમ તન્મય થઈને સાંભળવા પ્રયત્ન કરવો જોઈએ ઝોંકું આવવા લાગે તો થોડો પ્રાણાયામ કરો ઊંડા શ્વાસ લઈને ધીરે ધીરે છોડવા ચાલો મૂળ વાત ઉપર આપણે આવી જઈએ તો ચિત્ત વૃત્તિને નિર્મલ બનાવવા માટે સરળ અને શ્રેષ્ઠ ઉપાય તમામ જૈન જૈનેત્ર બધા મહાપુરુષો કહે છે પરમાત્માની ભક્તિ એ સરળ અને શ્રેષ્ઠ ઉપાય છે તપશ્ચર્યાનો માર્ગ છે બધા નહીંથી કરી શકતા અષ્ટમ તપમાં કરવાની વાત આવી કેટલા નામ હશે આજથી દસ નામ આવ્યા છે ચાલો બારેક નામ તો સારી વાત હું તો કહું ચાલો પણ એટલે આટલી મોટી વિરાટ સંખ્યામાંથી માત્ર 12 જણા અક્ષમ તપ કરી શક્યા દરરોજ આમિલ કરવાની વાત છે માંગલિક તપ રૂપે એમાં પણ 10-12 નામ કદાચ આવ્યા હશે બરોબર એ તપશ્ચર્યા કળગરી લાગે છે પછી જ્ઞાન તમારા યાદ નથી રહેતું ટાઈમ નથી શું કરીએ ભણીએ ને ભૂલીએ છીએ વગેરે વગેરે કારણો આડા આવે છે દાન આપવું હોય એને માટે પણ જોઈએ વિટામિન એમ વગેરે શીલ પાડવું હોય તો પણ ચિત્ત મન ઉપર કાબુ વગેરે જોઈએ અને બીજી પણ અમુક અનુષ્ઠાનો કરવા હોય તો શરીર બળ મનોબળ બધું મજબૂત જોઈએ એટલે બીજા જે યોગો છે એ અમુક અમુક થોડા જ વિરલ વ્યક્તિઓ કરી શકે પણ પરમાત્માની ભક્તિનો એક એવો યોગ છે કે આ બાલ વૃદ્ધ નાના મોટા ભણેલા અભણ શ્રીમંત ગરીબ સૌ કોઈ પોતપોતાની કક્ષા કે ભૂમિકા પ્રમાણે પરમાત્મ ભક્તિનું આલંબન લઈ અને સહેલાઈથી કરી શકાય છે એમાં પણ આ વિષમ કલિકાલની અંદર આ હુંડા અસપીના 5મા રાની આરાની અંદર જ્યારે શરીર બળ નબળા સંજ્ઞાન નબળા મનોબળ નબળા એ વખતે સરળ અને શ્રેષ્ઠ ઉપાય આ પરમાત્માની ભક્તિ છે પરમાત્મા પ્રત્યે ભક્તિ એનાથી પહેલા પ્રીતિ આકર્ષણ જામે ક્યારે એ મોટો પ્રશ્ન છે ને તો વ્યવહારમાં પણ આપણે વિચારીએ કોઈ પણ વ્યક્તિ સાથે પ્રેમનો સંબંધ ક્યારે બંધાય પહેલા એની કંઈક દર્શન થાય એની ઓળખાણ થાય એના ગુણો વગેરે ખ્યાલ આવે તો એના તરફ આપણને આકર્ષણ થતું હોય છે એમ પરમાત્મા સાથે પ્રીતિ અને ભક્તિ દ્વારા કનેક્શન જોડવું હશે તો એને માટે પરમાત્માની ઓળખાણ થવી જરૂરી છે ઓળખાણ એ મોટી ખાણ નહીં કહેવાય છે પણ બોલો પરમાત્માની ઓળખાણ બોલો તમને કોઈ પૂછે તમારા ભગવાન કેવા તો બોલો તો જરા ભગવાન કેટલા વિશેષણો બોલશો તો બોલી શકશો જયંત ભાઈ જરા બોલો તો ભગવાન કેવા મનરભાઈ કોઈ તમને ઇતર લોકો પૂછે તમારા ભગવાનનું વર્ણન કરો ભગવાન કેવા ભગવાનના વિશેષણ તો કહો તો આપણે જનરલ શું કહીએ ભગવાન અમારા વિતરાગ અમારા ભગવાન કેવા વિતરાગ છે વિતરાગ એટલે આપણે એમ સમજીએ છીએ કે ભાઈ રાગ ન કરે કોઈના ઉપર રાગ ન કરે એની સાથે પેલા દ્વેષ પણ ન કરે પણ એનો અર્થ પડી એમ પણ કહીને લાગે કે જો ભગવાન રાગ ન કરે કે રીજે નહીં ને ખીજે નહીં ભગવાન રીજે પણ નહીં અને ખીજે પણ નહીં ખીજે નહીં તો સારી વાત છે આપણા માટે પણ જો રીજે પણ ન એમ ન હોય જો તો પછી ફાયદો શું ભગવાનની પૂજા માટે આટલો સમય આપણે બગાડીએ ધારો કે આટલા પૈસા વગેરે ખર્ચીએ સમયનો ભોગ આપી મુંબઈ તમે આવ્યા આટલા બધા અને જો આપણા ભગવાન વિતરાગ છે અને એના કારણે જો રીજતા જ ન હોય તથા તો એમ કહીને વરદાન વગેરે કંઈ આપતા ન હોય બીજા દેવદેવીઓ વગેરેની માફક તો પછી એવા ભગવાનની ભક્તિ કરવાથી કઈ રીતે આપણને લાભ થાય હા આપણે તો લાભનો પહેલો વિચાર કરીને આપણે પાસે વાણિયા એટલે હું ખાસ કરી કોઈ પણ કાર્યમાં લાભ શું ફાયદો શું પ્રોફિટ શું નફો શું એનો પહેલો વિચાર કરીએ તો જો પરમાત્મા આપણા વિતરાગ છે મરી કેવા નિરંજન ને નિરાકાર છે હા તો એવા પરમાત્માની ભક્તિ દ્વારા આપણને કઈ રીતે શું લાભ થઈ શકે બોલો
પરમાત્મા વિતરાગ છે એટલે રાગ ન કરે, આસક્તિ ન કરે, મમતા ન હોય એમને, એ વાત બરોબર. પણ એનો મતલબ એમ નથી કે ભગવાન સાવ જળ છે, શુષ્ક છે, એવું નથી. પરમાત્મા કરુણાના સાગર કહેવાય છે, વાત્સલ્યના ભંડાર કહેવાય છે. આપણે સવારના છળીપો કરીએ ભગવાનની, બોલીએ છીએ કરુણાના સાગર, વાત્સલ્યના ભંડાર, અનાથોના નાથ, એવા પરમાત્મા છે. અચિંત્ય અનંત શક્તિ સંપન્ન છે, કઈ પથ્થર જેવા જળ નથી પરમાત્મા. કરુણાના સાગર ને વાત્સલ્યના ભંડાર છે. જીવ માત્ર ને સંસાર સાગર થી તારવા માટેના સર્વોત્કૃષ્ટ ભાવો જેમણે સેવેલા છે એવા એ પરમાત્મા છે. જન્મથી જ મેરુ પર્વત ને ડગાવી શકવાની આવી અસીમ તાકાત ધરાવનારા એ પરમાત્મા છે. અને ગમે એવા ઇન્દ્રાણીઓ કે દેવાંગનાઓ આવી ગમે એવા હાવભાવ સહિત નૃત્ય કરે તો રૂવાનું પણ ફરકે નહીં એવા નિર્વિકાર આપણા પરમાત્મા છે. તો સવિ જીવ કરું શાસન રસી, સર્વ જીવ માત્ર મેં જીન શાસનના જીન આજ્ઞાના પ્રેમી બનાવી અને જલ્દીમાં જલ્દી મુક્તિગામી બનાવું, આવા પ્રકારની ઉત્તમ ભાવ કરુણા અને ઉત્કૃષ્ટ મૈત્રી ભાવના પરમાત્મા ભંડાર છે, આપણા અનંત ઉપકારી છે. તો ભગવાન વિતરાગ છે એટલે એમનામાં કર્તૃત્વ ભાવ ન હોય. આ સુખનું હોય સમજી રાખજો કે આ મારી ભક્તિ કરે છે, આ મારી પૂજા કરે, સેવા કરે, આ મારું નામસ્મરણ કરે છે, માટે લાવ એને આશીર્વાદ આપું, અને ઓલો ફલાણો તો મને કે યાદી નથી કરતો એટલે એને સાપ આપું, એવું ન એ રીતે આશીર્વાદ કે ન એ રીતે અભિશાપ ભગવાન આપે. છતાં આપણે વ્યવહારિક દાખલાઓથી વિચારીએ એવા કેટલાય પદાર્થો છે કે જેમાં કર્તૃત્વ ભાવ નથી, જળ જળ છે અથવા તો એકેન્દ્રિય છે, મન નથી, એટલે એના કારણે હું આમ કરું કે ન કરું એવો કોઈ વિચાર વગેરે હોતો નથી. છતાં પણ તે તે પદાર્થોની હાજરી માત્રથી પણ વ્યવહારમાં ઘણા બધા કાર્યો થતા હોય છે. એવા કોઈ દાખલા તમે આપી શકશો એકાદ બે? કાં જળ પદાર્થ હોય અથવા બહુ બહુ તો કદાચ એકેન્દ્રિય હોય, એને મન ન હોય, વિચાર ન હોય, છતાં પણ એની હાજરી માત્રથી શુદ્ધિકરણ વગેરે કાર્યો થતા હોય છે. પેટની શુદ્ધિ માટે શું જો તમે લો, કબજિયાત થઈ ગઈ હોય, આ બધું બહુ ખાધું હોય, ઓવરલોડ થઈ ગયો હોય, હા તો પછી હરડે લ્યો. હરડે આમ તો વનસ્પતિ કા હોય સચિત તો એકેન્દ્રિય, પછી અચિત બની જાય તો પછી જળ બની ગયું. હવે એને વિચાર તો છે નહીં, મન તો છે નહીં કે આ બિચારો કબજિયાતથી પીડાય છે માટે લાવ હવે જરા ધક્કા મારી મારી પેટમાંથી બધું સાફ કરું, હોય છે એને વિચાર એવો? છતાં આટલી નાનકડી હરડે હિંમત કે કોઈ કોઈ કેટલો પ્રભાવ કેટલો અંદર જાય, એટલે થોડા જ કલાકોની અંદર પેટ શુદ્ધ થવા લાગી જાય. અથવા તો આજકાલ પરગલોક્સ વગેરેની ગોળીઓ આવતી હોય એલોપથીમાં, સાવ કચુકડી આટલી ગોળી હોય એનો પણ જો આટલો પ્રભાવ હોય, આટલા બધા મળને આમ દૂર કરી શકતી હોય, તો અચિંત્ય અનંત શક્તિ સંપન્ન કરુણા સાગર પરમાત્મા, એમના કાંઈ શક્તિ નહીં વિતરાગે છે એટલે કાંઈ. બીજો દાખલો વિચારીએ, અનાજની કોઠીમાં પહેલા કોઠીઓ હતી, હવે ડબ્બા વગેરે આવી ગયા, ડાબર આવી ગઈ, તો એમાં અનાજમાં ધનેડા ન પડે એ માટે બહેનો શું કરો તમે? આજકાલ શું કરો છો ને પહેલાં શું કરતા હતા? પહેલાંના જમાનામાં શું ભેળવે અનાજમાં? રાખ ભેળવે, વાણી વાણી કચ્છી મેં તો. હવે એ તો જળ છે ને સાવ, એને કંઈ વિચાર નથી, પણ એનો નેચરલ ગુણધર્મ કુદરતી પ્રકૃતિ એવી છે કે એની હયાતી કે હાજરીમાં કોઈ ધાનેડા વગેરે જીવોત્પત્તિ થઈ શકે નહીં. અને આજના કાળમાં શું કરો છો? પારાની ઘોડી રાખો છો. પારો આમ તો પૃથ્વી કાય સચિત હોય ત્યારે એકેન્દ્રિય પૃથ્વી કાય, પછી અચિત બની જાય તો નિર્જીવ થઈ ગયો હવે કલેવર એનો, તો એ કાંઈ આમ ઘોડી પારાની ઘોડી આમ દોડી દોડીને આમ જાય એ બાજુ ધાનેડાઓને એકદમ આમ દૂર કરવા માટે, જેમ પેલા સરહદ ઉપર આપણા બધા સૈનિકો કરતા હોય એવું કરે. એની હાજરી માત્રથી પણ એમાંથી એવા વાઇબ્રેશન્સ નીકળતા હોય કે અમુક લિમિટની અંદર કોઈ જીવોત્પત્તિ થઈ શકે નહીં. તો જળ એવા આ પારા વગેરેમાં કે પરગ આટલો જો પ્રભાવ છે, રાખમાં પણ જો આટલો પ્રભાવ છે, તો અચિંત શક્તિ સંપન્ન શુદ્ધ આત્મા એવા એ પરમાત્મામાં કોઈ શક્તિ નહીં, એમને કરવું ન પડે. પરમાત્મામાં કર્તૃત્વ ભાવનો વિતરાગ બની જાય ને એટલે પછી હું આમ કરું કે હું આમ ન કરું એવા વિકલ્પ કે વિચાર કે એવો કર્તૃત્વ ભાવ ન હોય.
પણ એ પરમાત્માની એવી અચિંત્ય શક્તિ હોય છે કે કંઈ કરવું ન પડે છતાં ઘણું બધું ઓટોમેટિક થાય.